મિત્રો અત્યારે તથ્ય પટેલ જેલમાં જમતો નથી ને કહી રહ્યો છે કે મને આ જેલનું ખાવાનું ભાવતું નથી, એવા સમાચાર મળી રહ્યા છે. અને તથ્ય પટેલ એમ પણ કહી રહ્યો છે કે મારા માટે મારા ઘરેથી જમવાનું લાવી દો તો હું જમીશ, નકર હું જમીશ નહીં. જો ઘરેથી ન લાવી દેવું હોય તો મારા માટે હોટલમાંથી લાવી દો, એમ પણ કહી રહ્યો છે. તો હું જમીશ, નકર હું જમવાનો નથી જેલમાં. હા મિત્રો, અત્યારે આ તથ્ય પટેલને જેલનું ખાવાનું ભાવતું નથી. મિત્રો વિચાર કરો, અત્યારે તથ્ય પટેલે આવડો મોટો ગુનો કરી નાખ્યો છે તો આને કંઈ શરમ નથી. અત્યારે એમ પણ કહી રહ્યા છે કે અમને ધમકી પણ આપી રહ્યો છે જેલમાં રહ્યો. અને મિત્રો એમ પણ કહી રહ્યો છે કે જો તમે મારા માટે ઘરનું ખાવાનું નહીં લાવો તો હું જમવાનો નથી, નહીં હું આ જેલનું તો ખાવાનો જ નથી, ભૂખ્યો રહીશ પણ હું આ જેલનું નહીં ખાઉં, એમ પણ કહી રહ્યો છે પોલીસવાળાને. અને જો તમારે મને ખવડાવવું હોય તો મારા ઘરેથી મને ખાવાનું લાવી દો તો હું જમીશ, નકર હું જમવાનો નથી. આ તથ્ય પટેલ એમ પણ કહી રહ્યો છે. અને મને આ જેલનું ખાવાનું ગમતું નથી એમ પણ કહી રહ્યો છે તથ્ય પટેલ, કારણ કે મેં આવું કોઈ દી ખાધું નથી એમ પણ કહી રહ્યો છે. અને મિત્રો આ રૂપિયાવાળાનો છોકરો છે એટલે આને તો મોજ શોખ પહેલાં કરેલા જ હશે. અત્યારે જેલમાં જવાનો વારો આવ્યો છે એટલે અત્યારે આને જેલનું ખાવાનું ગમતું નથી. આ મિત્રો વિચાર કરો, તેને જેલનું નથી ખાવું, એને એના ઘરનું ખાવું છે અત્યારે. અને મિત્રો આને 10-10 લોકોને મારી નાખ્યા ને અત્યારે આને જેલમાં લઈ ગયા છે. હજી આને ખબર નથી પડતી કે તને જેલનું ખાવાનું આપે એટલું સારું છે, કારણ કે તને તો જેલનું ખાવાનું ન અપાય, તને તો સીધી ફાંસી જ દેવાય. કારણ કે તે 10-10 લોકોના જીવ લઈ લીધા છે, નિર્દોષ 10-10 લોકોના તે જીવ લઈ લીધા છે. તારા મોજ શોખની ખાતર તે 10-10 લોકોના જીવ લઈ લીધા છે આ તથ્ય પટેલે. અને આને તો ફાંસીની જ સજા થવી પડે. આમાં આને ઘરનું ન ખવડાવાય, આને જેલનું ન ખવડાવાય, આને તો સીધી ફાંસીની જ સજા દેવી પડે. અને મિત્રો નવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.